નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સમાં ચેપ્ટર નંબર 1 ની અંદર છેલ્લા લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 1.3 ની અંદર દાખલા નંબર 4 સુધી આપણે કદાચ શીખી ગયા. છેલ્લે આપણે કદાચ દાખલા નંબર 1, 2, 3 અને 4 સ્વાધ્યાય 1.3 ની અંદર લીધેલો હતો. એના પછી એક્ઝામ્પલ નંબર 5 આવે છે. તમને 2 કે 3 વિધેયો આપેલા છે અને તમારે ફક્ત એટલું સાબિત કરવું છે કે જે એ વિધેયો છે એનું પ્રતિવિધેય તમને મળશે કે નહીં મળે. તમારે શોધવાનું નથી, ફક્ત તમારે ચેક કરવું છે કે તમને જે 2 કે 3 વિધેયો દાખલા નંબર 5 ની અંદર આપેલા છે એની અંદર પ્રતિવિધેય મળશે કે નહીં મળે. એ એક્ઝામ્પલ તમને હોમવર્કમાં આપણે સેલ્ફ પ્રેક્ટિસ માટે આપીએ છીએ, તો દાખલા નંબર 5 તમારે હોમવર્કમાં રહેશે. હવે સમજી લો કે દાખલા નંબર 5 માં આપણે સમજીએ કે તમને જે બે કે 3 વિધેયો આવેલા છે એનું પ્રતિવિધેય તમને મળશે કે નહીં મળે. તો એના માટે તમારે એક કામ કરવું પડશે કે એ જે વિધેયો છે એ એક અને વ્યાપ્ત વિધેયો છે કે નહીં એ તમારે ચેક કરવાનું રહેશે. જો એક અને વ્યાપ્ત વિધેય હશે તો જ તેનું પ્રતિવિધેય મળશે. તો તમારે ફક્ત ચેક કરીને એટલું જ લખવું છે કે જે વિધેય છે એ જે વિધેય છે એ એક વિધેય છે કે નહીં, વ્યાપ્ત વિધેય છે કે નહીં. જો એક અને વ્યાપ્ત હશે તો જ તેનું પ્રતિવિધેય શક્ય હશે. એનું તમારે આ રીતે એક કારણ દર્શાવવાનું છે. એના પછી એક્ઝામ્પલ નંબર 6 આવશે. અહીંયા આપણે રકમ લખેલી છે. સાબિત કરો કે અહીંયા ક્લોઝ ઇન્ટરવલમાં -1 થી 1 ટેન્ડ્સ ટુ r f of x = x upon x plus 2 દ્વારા વ્યાખ્યાયિત વિધેય એક વિધેય છે. તો એક વિધેય કેવી રીતે સાબિત કરવું એ આપણે અગાઉના જે એક્ઝામ્પલ્સ છે એની અંદર શીખી ગયા છીએ. તો એક વિધેય તમારે જાતે તમારે સાબિત કરવાનું રહેશે. એના પછી આગળ જોઈએ વિધેય f from -1 ક્લોઝ ઇન્ટરવલ ની અંદર -1 થી 1 ટેન્ડ્સ ટુ r નો વિસ્તાર f of x = x upon x plus 2. તો f નું પ્રતિવિધેય મેળવો. અહીં આપણે એક્ઝામ્પલમાં ફક્ત f નું પ્રતિવિધેય જ મેળવીશું. એક વિધેય હું સાબિત કરીશ નહીં. આપણે આગળ શીખી ગયા છીએ એક વિધેય કેવી રીતના સાબિત કરવું એ. ઓલ x1 x2 તમે સમજી લો કે આની અંદરથી લેશો, પ્રદેશની અંદરથી કોઈ પણ તમે બે કિંમત લઈ લો x1 અને x2. તો એના માટે આપણે લખેલું છે કે x1 is not equal to x2 હોય તો f of x1 is not equal to f of x2 બનવું જોઈએ. આવું આપણે એક વિધેયની તમને બે વ્યાખ્યાઓ આપેલી છે. તો એ વ્યાખ્યાની રીતે તમે આ અહીંયા સાબિત કરી શકશો. તો એ તમારે એની સાબિતી તમારે જાતે આપવાની રહેશે. હવે અહીંયા આપણે મેઇન આપણો જે ટોપિક છે કે પ્રતિવિધેય આપણે આનું મેળવવું છે. તો પ્રતિવિધેય મેળવવા માટે તમને જે f of x આપેલું હોય એ તમારે લખવાનું રહેશે. તો અહીંયા આપણે લખીશું સૌથી પહેલા કે અહીં f from -1 ક્લોઝ ઇન્ટરવલ ની અંદર છે. f from in close interval -1 to 1 tends to r અને f of x = x upon x plus 2. આ પ્રમાણે અહીં આપણને એક વિધેય f આપેલું છે અને એનું સૂત્ર પણ આપેલું છે. હવે પ્રતિવિધેય તમારે સાબિત કરવું હોય તો એના માટે પહેલો અગત્યનો એક પોઈન્ટ છે, તમને જે f of x આપેલું હોય એની કિંમત તમારે y લેવાની અહીંયા રહેશે. તો અહીંયા આપણે લઈએ, ધારો કે f of x = y છે. તો f of x = y લેતા f of x = y લેતા તો અહીંયા આ જે f of x છે એની જગ્યાએ આપણે y મૂકીશું. તો અહીંયા f of x = x upon x plus 2. f of x ની કિંમત અહીંયા આપણે y મૂકીશું. therefore y = x upon x plus 2. સામે આપણે ક્રોસ મલ્ટીપ્લિકેશન કરીએ તો અહીંયા x m ના m રહેશે, અહીંયા xy થઈ ગયું અને અહીંયા 2y થઈ ગયું. અહીંયા સૂત્રનો કરતા તમે જો અહીંયા y લીધેલો છે, અહીંયા આપણે f of x ની કિંમત y લીધેલી છે, આ y ની કિંમત છે. અહીંયા આપણે કામ કરીએ, આ પ્લસ xy છે બરાબરની આ બાજુ લાવીએ એટલે અહીંયા x xy = 2y. આમાંથી x ને કોમન કાઢીશું, અંદર વધશે 1 - y = 2y. તો therefore x = કેટલા 2y. આ 1 - y છે એ આખું જે પદ છે એ આની નીચે છેદમાં જશે. તો 2y upon 1 - y. અહીં આપણને x ની કિંમત મળી ગઈ.
અહીં આપણને આ પ્રમાણે એક x ની કિંમત મળી ગઈ છે. હવે પ્રતિવિધેય સાબિત કરવા માટે મેં તમને આગળ જણાવેલું છે કે તમારે બહારથી કોઈ એક g વિધેય લાવવું પડશે. અહીં આપણને f આપેલું છે તો બહારથી આપણે એક બીજું વિધેય g લઈ લઈએ. તો અહીંયા લખીશું અહીંયા બહારથી આપણે એક વિધેય g લાવવું છે. તો અહીંયા લખીશું ધારો કે આ એક અગત્યનો પોઈન્ટ છે, ધ્યાન રાખીશું આપણે અહીંયા. ધારો કે વિધેય g હવે g વિધેય તમારે ક્યાંથી ક્યાંનું લેવાનું? તો f વિધેય તમે જુઓ જે હોય એના કરતા ઉલટો. અહીંયા -1 ટેન્ડ્સ ટુ r છે, એ ક્લોઝ ઇન્ટરવલમાં -1 to 1 ટેન્ડ્સ ટુ r છે. તો અહીંયા આપણે ઊંધું લઈશું. r ટેન્ડ્સ ટુ in close interval -1 to 1. તો g વિધેય આવી ગયું. તો પછી g નું તમારે સૂત્ર મૂકવું પડે, g of y. તો g of y ની કિંમત તમારે કેટલી લેવાની રહેશે? અહીં તમે જે લાવેલા છો એ જ લેવાની રહેશે. તો આ g વિધેય છે તો પછી g નું સૂત્ર પણ આવવું જોઈએ અને g of y is equal to 2y upon 1 minus y દ્વારા વ્યાખ્યાયિત છે. આવું આપણે ધારીએ છીએ અહીંયા. અહીં આપણે ધારેલું છે કે બહારથી એક g વિધેય આપણે એવું લઈએ છીએ કે જેમાં g of y ની કિંમત ધારો કે આટલી થાય છે. તમે જે સાબિત કરેલું છે એ પ્રમાણે. હવે તમે જુઓ અહીંયા આપણી પાસે બે વિધેયો થઈ ગયા. વિધેય f પણ છે અને વિધેય g પણ તમે ધારેલું છે. હવે આ જે વિધેય છે f એનું તમારે જો પ્રતિવિધેય મેળવવું હોય તો g સર્કલ f અને f સર્કલ g બંને તદેય વિધેય આવવા જોઈએ. તો અહીંયા આપણે તદેય વિધેય લાવવું છે આમાં. તો સૌથી પહેલા અહીંયા સંયોજિત વિધેય g સર્કલ f લઈશું. તો અહીંયા હવે સંયોજિત વિધેય g સર્કલ f. અહીંયા આપણે કયું વિધેય લેવું છે? અહીંયા g સર્કલ f લેવું છે પહેલા. તમે f સર્કલ g પણ પહેલા લઈ શકશો. તો અહીંયા g સર્કલ f માટે તો આ g સર્કલ f ક્યાંથી ક્યાંનું વિધેય બનશે? એ આપણે લખીએ કે સંયોજિત વિધેય g સર્કલ f from તો f નો પ્રદેશ કેટલો છે? માઈનસ ક્લોઝ ઇન્ટરવલમાં -1 to 1. તો અહીંયા -1 to 1 ટેન્ડ્સ ટુ g નો સપ્રદેશ એ પણ કેટલો છે? અહીંયા ઇન ક્લોઝ ઇન્ટરવલ -1 to 1. અહીં આપણે આવું લખી શકીએ છીએ કે સંયોજિત વિધેય g સર્કલ f અહીંથી અહીંનું બનશે. ધારો કે તમે જુઓ અહીંયા આ જે અહીંયા છે આ જે ગણ અહીંયા આપેલો છે એની અંદરથી આપણે કોઈ એક સંખ્યા લઈ ધારીએ અહીંયા. તો આની અંદર તમારે કઈ સંખ્યા લેવી પડશે? y લેવી પડશે. અહીંયા સોરી x લેવી પડશે. -1 થી 1 ની અંદર તો કઈ સંખ્યા છે પ્રદેશ f ના પ્રદેશમાંથી આપણે અહીંયા x લઈએ છીએ અને જે પાછળનું હોય એમાં આપણે y લઈએ છીએ. ધારો કે અહીંયા all x belongs to -1 થી 1 માટે તો અહીંયા લખીશું all x belongs to -1 માટે. તો આના માટે અહીંયા આપણે ચેક કરીશું. તો આ જે કિંમત છે તમે જે x ધારેલી છે એ કિંમત અહીંયા આપણે g સર્કલ f ની અંદર મૂકીએ. તો આના માટે g સર્કલ f of x is equal to g અહીંથી સર્કલ કાઢીશું એટલે અહીંયા શું આવશે? એક બ્રેકેટ આવશે f of x. f of x ની કિંમત આપણી પાસે છે g into f of x ની કિંમત કેટલી છે? x upon x plus 2. અહીંયા મૂકી દઈશું x upon x plus 2. અને આ જે કિંમત છે એ આપણે જે g નું જે સૂત્ર છે એની અંદર અહીંયા કિંમત મૂકીશું. સમજો કે તમે y ની કિંમત અહીંયા x upon x2 લો છો તો અહીંયા y ની જગ્યાએ તમારે x upon x plus 2 અને અહીંયા પણ y ની જગ્યાએ તમારે કેટલા લખવાના રહેશે? x upon x plus 2. તો અહીંયા આપણે લખીએ તો is equal to 2 into y ની જગ્યાએ x upon x plus 2. અહીંયા 2 ના આપણે ગુણી નાખીએ છીએ. અહીંયા g ના સૂત્રમાં અહીંયા તમે y ની કિંમત મૂકી, અહીંયા પણ મૂકીએ 1 માઈનસ આ કિંમત જે છે x upon
x + 2 અહીં આપણે લસા લઈશું આનો x + 2 એ લસા અને આ બંને છેદ ઉડી જશે તો ઉપર કેટલા વધ્યા તમારી પાસે અહીંયા ઉપર એક 2x વધેલા છે અહીંયા આ જે લસા છે એ અહીંયા ગુણાશે તો x + 2 અને માઈનસ પાછળ બીજા કેટલા છે x ટૂંકમાં અહીંયા આપણે કશું કર્યું નથી ફક્ત લસાની જે આખી પ્રોસેસ છે એટલી જ કરી છે અહીંથી x અને -x કટ થઈ ગયા ઇઝ ઇક્વલ ટુ અહીંયા તમારી પાસે વધેલા છે 2x નીચે 2 અહીંથી 2 પણ કટ થઈ ગયા તમારી પાસે કેટલા આવશે અહીંયા x આવશે કોની કિંમત આવી છે આની therefore g circle f of x is equal to x આપણને મળે છે અહીં આપણે આવું લખી શકીએ therefore g circle f of x is equal to અહીંયા ક્યાંથી ક્યાંનું વિધેય છે -1 થી -11 નું વિધેય છે g circle f તો અહીં આપણે આવું લખી શકીએ તદે વિધેય છે I -11 of x તદે વિધેય થઈ ગયું કારણ કે g circle f of x ની કિંમત x પોતે જ મળે છે આ તો જે તદે વિધેયની વ્યાખ્યા છે તો અહીં આપણે આ પ્રમાણે લખી શકીએ બંને બાજુથી x ને સમજી લો કે આપણે દૂર કરી દઈએ છીએ તો કેટલા વધે તમારી પાસે therefore g circle f is equal to I close interval -1 to 1 તો અહીંયા આપણે એક સંયોજિત વિધેય લીધેલું છે g circle f પણ એની કિંમત તમે જોઈએ તદે વિધેય તરીકે આવે છે બીજું આપણે લઈએ f circle g તો હવે સંયોજિત વિધેય હવે અહીંયા આપણે f circle g લેવું છે તો f circle g from ક્યાંથી ક્યાંનું વિધેય બનશે તો g નો પ્રદેશ અહીંયા g નો પ્રદેશ કેટલો છે r છે અને f નો સપ્રદેશ કેટલો છે r છે તો વિધેય r થી r નું બનશે અને r ની અંદર તમારે કઈ સંખ્યા ધારેલી છે તમે y ધારેલો છે આની અંદર x હોય આની અંદર આપણે શું ધારીએ છીએ y ધારીએ છીએ તો ઓલ આની જેમ જ all y belongs to r માટે all y belongs to r માટે હવે આ જે પ્રદેશ ગણ અહીંયા r છે એમાંથી આપણે y ની કિંમત લીધી છે એક ઘટક આપણે અહીંયા સમજો કે તમે y ધાર્યો છે તો પ્રદેશમાંથી કિંમત તમારે શેમાં મૂકવાની હોય f circle g ના સૂત્રમાં મૂકવાની હોય તો અહીંયા આપણે f circle g માં કિંમતો મૂકી y ની કિંમત therefore f circle g of y is equal to f into અહીંથી સર્કલ નીકળી ગયું અહીંયા બ્રેકેટ આવી ગયું g of y g of y ની કિંમત તમારી પાસે છે અહીંયા g of y ની કિંમત અહીંયા આપણે કેટલી લખી લીધી અહીંયા 2y upon 1 minus y અહીંયા લખી દઈએ is equal to f into 2y upon 1 minus y અને આ જે કિંમત છે એ ફરીથી પાછી અહીં જે f નું જે સૂત્ર છે એમાં અહીંયા આપણે મૂકી દેવી છે તો x ની જગ્યાએ તમારે કેટલા મૂકવાના 2y upon 1 minus y અહીંયા મૂકીશું 2y upon 1 minus y છેદમાં x ની કિંમત 2y upon 1 minus y અને પાછળ બીજા કેટલા છે +2 છે તો અહીંયા પ્લસ અહીંયા આપણે લસા લઈશું 1 - y લસા અહીંયા ગુણાશે આ 1 - y એ અને નીચેનો જે 1 - y છે બંનેનો જે છેદ સરખો છે કટ થઈ જશે ઉપર કેટલા વધે તમારી પાસે ફક્ત એકલા 2y વધેલા છે તો ઇઝ ઇક્વલ ટુ ઉપર એક 2y વધેલા છે અને નીચે આ 2y પ્લસ આ જે લસા છે એ અહીંયા 2 સાથે ગુણાશે તો 2y અહીંયા આપણે ગુણી નાખીએ તો +2 - 2y +2 - 2y અહીં આપણે કશું કર્યું નથી ફક્ત લસા લીધેલો છે છેદમાં અને બંનેનો જે છેદ સરખો છે લસા તરીકે લીધેલો હતા એ અહીંથી કટ થઈ ગયેલો છે તો તમારી પાસે આટલું સ્ટેપ વધેલું છે આમાંથી 2y અને -2y કટ થઈ ગયા કેટલા વધે તમારી પાસે હવે 2y ઉપર એક વધેલા છે નીચે એક 2 વધેલા છે અહીંથી 2 પણ કટ થઈ ગયા તમારી પાસે કેટલા વધશે હવે y વધશે કોની કિંમત છે f circle g of y ની કિંમત છે તો therefore f circle g of y ની કિંમત અહીંયા આપણને y મળે છે વિધેય ક્યાંથી ક્યાંનું હતું f circle g r થી r નું વિધેય હતું તો
તો તદેય વિધેય માટેની પહેલી શરત છે અહીંયા પ્રદેશ અને સપ્રદેશ સરખો હોવો જોઈએ, અને બીજી શરત છે એના સૂત્રમાં તમે જે કિંમત મૂકો એના એ જ કિંમત અહીંયા આપણને મળવી જોઈએ. તો આ તો તદેય વિધેયની વ્યાખ્યા થઈ ગઈ. તો અહીંયા આપણે આની જગ્યાએ i y લખી શકીએ. તો therefore f circle g of y is equal to i r. r થી r નું વિધેય છે તો અહીંયા આપણે i r લખી શકીએ અને પાછળ y. બંને બાજુથી y y ને આપણે કેન્સલ કરીએ. તો therefore f circle g is equal to i r. અહીં તમે જુઓ અહીંયા g સર્કલ f ની કિંમત પણ i તદેય વિધેય આવે છે, f સર્કલ g ની કિંમત પણ આટલી આવે છે. તો આ જે વિધેય f છે એ કેવું વિધેય થઈ ગયું, પછી વ્યસ્ત સંપન્ન વિધેય થઈ ગયું. તો અહીંયા વિચાર લખી શકીએ g સર્કલ f is equal to i minus 1 1 અને f સર્કલ g is equal to i r. હોવાથી f એ વ્યસ્ત સંપન્ન વિધેય છે. વ્યસ્ત સંપન્ન વિધેય હોય એટલે તમે f નું પ્રતિવિધેય મેળવી શકો, f ઇન્વર્સ. તો f એ વ્યસ્ત સંપન્ન વિધેય છે અને એનું પ્રતિવિધેય કેટલું આવશે, અહીં તમે જે g વિધેય ધારેલું હતું આ g of y is equal to 2y upon 1 minus y છે એ જ એનો પ્રતિવિધેય બનશે. તેમજ g of y is equal to 2y upon 1 minus y એ f નું પ્રતિવિધેય બનશે. અહીં આપણે પ્રતિવિધેય તમે જોઈએ f જે f વિધેય હતું એ x માં આપેલું હતું, તો પ્રતિવિધેય અહીંયા y માં આવે છે. તો એમાં કશું ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા જે આખું g of y છે એમાં આપણે સંજ્ઞા બદલી દઈએ, y ની જગ્યાએ x મૂકી દઈએ. તો અહીંયા અહીં લખીશું, ત્યાંથી અહીંયા આપણે લખીએ કે હવે સંજ્ઞા બદલતા સંજ્ઞા આપણે બદલી દેવી છે. તો જે g વિધેય છે એના માટે તો પહેલા તો g વિધેય ક્યાંથી ક્યાં આપણે ધારેલું હતું એ લખીશું કે g from r tends to enclosed interval -1 થી 1 અને અહીંયા g of y ની જગ્યાએ આપણે g of x લખીશું. તો અહીંયા પણ x ને અહીંયા પણ x. g of x is equal to 2x upon 1 minus x એ f નું પ્રતિવિધેય f ઇન્વર્સ છે. તો આ પ્રમાણે અહીં આપણે f ઇન્વર્સ મેળવેલું છે. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે, ત્યાં આગળ તમે ટીક કરશો કે ભાઈ આ એક્ઝામ્પલ મોસ્ટ IMP છે. હવે આના પછી એક્ઝામ્પલ નંબર 7 આવશે, એ પણ આની જેમ જ એક પ્રતિવિધેયનું એક્ઝામ્પલ છે, એ પણ તમારા હોમવર્કમાં રહેશે એક્ઝામ્પલ નંબર 7. એના પછી એક્ઝામ્પલ નંબર 8 આપણે લઈએ. એક્ઝામ્પલ નંબર 8 એ પણ પ્રતિવિધેયનો છે, તો આપણે એ લઈ જોઈએ. તો એક્ઝામ્પલ નંબર 5 અને એક્ઝામ્પલ નંબર 7 બંને તમારે સેલ્ફ પ્રેક્ટિસમાં હોમવર્ક તરીકે રહેશે. હવે એક્ઝામ્પલ નંબર 8 ની આપણે રકમ લખીશું. તો એક્ઝામ્પલ નંબર 8 અહીં આપણે રકમ લખીશું. ચલો એક્ઝામ્પલ નંબર 8 છે. વિધેય f from
plus tends to in close open interval 4 to infinity f of x is equal to x square plus 4 द्वारा व्याख्यायित છે. સાબિત કરો કે f વ્યસ્ત સંપન્ન છે. અને f નું પ્રતિવિધેય f ઇન્વર્સ અને f નું પ્રતિવિધેય f ઇન્વર્સ a f inverse of y is equal to root y minus 4 દ્વારા દર્શાવાય છે. જ્યાં r પ્લસ એ અનુરૂપ વાસ્તવિક સંખ્યાઓનો ગણ છે, જ્યાં r પ્લસ એ અનુરૂપ વાસ્તવિક સંખ્યાઓનો ગણ છે. તો આ ટાઈપનું આપણી પાસે એક્ઝામ્પલ છે. જોઈએ હવે તો અહીં આપણે રકમ લખેલી છે. સૌથી પહેલા આપણે સાબિત કરવું છે કે આ જે વિધેય f છે એ વ્યસ્ત સંપન્ન વિધેય છે. તો વ્યસ્ત સંપન્ન વિધેય સાબિત કરવા માટે તમારે બહારથી એક g વિધેય લાવવું પડશે, પછી g સર્કલ f શોધવું પડશે, f સર્કલ g શોધવું પડશે, અને g સર્કલ f અને f સર્કલ g બંને જો તદેય વિધેય મળી જાય તો f એ કેવું વિધેય કહેવાય? વ્યસ્ત સંપન્ન વિધેય કહેવાય. તો અહીં આપણે સૌથી પહેલા એ કામ કરીશું. એના માટે અહીં આપણે f of x લેવું પડશે. f of x ની કિંમત તમારે y ધારવી પડશે. તો પહેલું કામ આપણે એ કરીએ અહીંયા કે અહીં f from r plus tends to enclose open interval 4 to infinity અને f of x is equal to x square plus 4 માં આની અંદર f of x is equal to y લેતા આની અંદર આપણે શું લઈશું? f of x ની કિંમત y ધારીશું. તો માં f of x is equal to y લેતા તો આની કિંમત આપણે y મૂકીશું. તો હવે f of x is equal to x square plus 4 આની કિંમત આપણે y મૂકીશું. તો therefore y is equal to x square plus 4 therefore x square is equal to y minus 4 therefore x is equal to કેટલા આવશે? અહીંથી તમે સ્ક્વેર ને દૂર કરશો, સામેની સાઈડે અહીંયા સ્ક્વેર રૂટ આવી જશે y minus 4. અહીં આપણને એક x ની કિંમત મળી ગઈ. અહીંયા જેનો જવાબ શેમાં છે? y ચલમાં છે. એને આપણે g of y પણ કહી શકીએ. તો એટલા માટે અહીંયા આપણે બહારથી એક વિધેય g લાવીશું. ધારો કે વિધેય g from, હવે વિધેય g તમારે ક્યાંથી ક્યાંનું લેવું? આના કરતા ઉલટું. ઇનક્લોઝ ઇન્ટરવલ 4 to infinity છે, ત્યાંથી આપણે r પ્લસ નું ઊંધું વિધેય લેવું પડશે. તો ધારો કે વિધેય g ઇનક્લોઝ ઓપન ઇન્ટરવલ 4 to infinity tends to r plus બરાબર છે. તો પછી અહીંયા તમે જો વિધેય g હોય તો g નું સૂત્ર પણ આવવું જોઈએ અને g of y is equal to અહીં તમે જે કિંમત લાવ્યા છો એ y ની કિંમત જે છે y ચલમાં જે કિંમત છે y minus 4 વડે વ્યાખ્યાયિત છે. આવું આપણે ધારીએ છીએ અહીંયા વ્યાખ્યાયિત છે. હવે તમે જુઓ અહીં તમારી પાસે બે વિધેયો બની ગયા. એક f વિધેય તમને આપેલું હતું અને g વિધેય તમે બહારથી લાવ્યા છો. એ બંનેનું આપણે સંયોજન કરીએ તો g સર્કલ f અને f સર્કલ g બંને મળશે અને બંને જો તદેય વિધેય આવી જાય g સર્કલ f અને f સર્કલ g
બંને જો તદે વિધેય આવી જાય તો f એ વ્યસ્ત સંપન્ન વિધેય બની જાય. તો પહેલો અહીંયા પોઈન્ટ લઈએ આપણે સંયોજિત વિધેય માટેનો. તો હવે સંયોજિત વિધેય પહેલું છે અહીંયા આપણે g સર્કલ f ફ્રોમ. તો g સર્કલ f ક્યાંથી ક્યાંનું વિધેય બનશે એ અહીંયા આપણે લખીશું. તો g સર્કલ f, તો f નો પ્રદેશ કેટલો છે r પ્લસ ટેન્ડ્સ ટુ g નો સપ્રદેશ એ પણ કેટલો છે અહીંયા r પ્લસ. f નો પ્રદેશ r પ્લસ છે, g નો સપ્રદેશ r પ્લસ છે. તો આ g સર્કલ f વિધેય r પ્લસ થી r પ્લસ નું બનશે. હવે r પ્લસ ની અંદર અહીંયા f ના પ્રદેશની અંદર કયો ઘટક હોય? હંમેશા અહીંયા x ઘટક હોય. પાછળમાં કયો ઘટક આપણે લઈએ છીએ? y લઈએ છીએ. તો આની અંદરથી આપણે અહીંયા x ઘટક લેવો છે. r પ્લસ ની અંદર x ઘટક હશે તો ઓલ x belongs to r પ્લસ માટે ઓલ x belongs to r પ્લસ માટે હવે તમે જો અહીંયા પ્રદેશમાંથી અહીંયા આપણે x ઘટક લીધેલો છે. તો આ x ઘટકને g સર્કલ f ના સૂત્રમાં એટલે કે g સર્કલ f માં આપણે મૂકીશું. એના માટે g સર્કલ f of x is equal to અહીંથી આપણે સર્કલ કાઢી નાખીશું. તો g into f of x is equal to g into f of x ની કિંમત આપણી પાસે છે x² + 4 અહીંયા મૂકી દઈએ. અને આ જે કિંમત છે એ આપણે g ના સૂત્રમાં મૂકીશું. અહીંયા x² + 4 છે તો અહીંયા આપણે રૂટની અંદર x² + 4 મૂકીશું. તો રૂટની અંદર x² + 4 અને પાછળ કેટલા છે બીજા -4 છે. અહીંથી +4 અને -4 કટ થઈ ગયા. તમારી પાસે કેટલા વધ્યા રૂટની અંદર x² વધેલા છે. x² નું સ્ક્વેર રૂટ કેટલું આવશે? x આવશે કારણ કે r પ્લસ છે તો અહીંયા આપણે ખાલી પ્લસ કિંમત જ લઈશું, માઈનસ કિંમત લઈશું નહીં. તો કોની કિંમત છે આ? g સર્કલ f of x ની કિંમત છે. હવે g સર્કલ f વિધેય ક્યાંથી ક્યાંનું છે? r પ્લસ થી r પ્લસ. તો અહીંયા આપણે ir પ્લસ લખી શકીએ. તો therefore g સર્કલ f of x is equal to ir plus of x. અને બંને બાજુથી x ને આપણે કેન્સલ કરી દઈએ. તો તમારી પાસે કેટલા વધ્યા? therefore g સર્કલ f is equal to ir plus. તમે જો અહીંયા g સર્કલ f ની કિંમત કદ એવી દે આવે છે. એ જ પ્રમાણે અહીંયા આપણે f સર્કલ g ની કિંમત શોધી. હવે તો હવે સંયોજિત વિધેય f સર્કલ g from f સર્કલ g ક્યાંથી ક્યાંનું વિધેય બનશે? તો g નો પ્રદેશ કેટલો છે? ઇન્ક્લોઝ ઓપન ઇન્ટરવલ 4 to infinity. તો ઇન્ક્લોઝ ઓપન ઇન્ટરવલ 4 to infinity ટેન્ડ્સ ટુ f નો સપ્રદેશ એ પણ કેટલો છે? આના જેટલો જ છે. ઇન્ક્લોઝ ઓપન ઇન્ટરવલ 4 to infinity. હવે આ જે તમે જો અહીંયા 4 થી ઇન્ફિનિટી નો જે અહીંયા ગણ છે એની અંદર કયો ઘટક હોય? આની અંદર x ધારીએ છીએ, આની અંદર આપણે કયો ઘટક ધારીએ છીએ? y ધારીએ છીએ. આની અંદર y લેવો પડશે તમારે. તો ઓલ y belongs to enclosed open interval for infinity માટે. તો આના માટે અહીંયા આપણે ચેક કરીએ. આ જે કિંમત છે y ની કિંમત અહીંયા આપણે આની અંદર મૂકવી પડશે. તો f સર્કલ g of y is equal to f into g of y થઈ ગયું. અહીંથી આપણે સર્કલને કાઢી દીધું છે એટલે અહીંયા શું આવી ગયું? એક બ્રેકેટ આવી ગયું. હવે g of y ની કિંમત આપણી પાસે છે અહીંયા √y - 4 અહીંયા મૂકી દઈએ. તો is equal to f of √y - 4. અને આ જે કિંમત છે f of √y - 4 ની કિંમત એ આપણે અહીંયા f ના સૂત્રમાં પાછી મૂકી દઈશું. અહીંયા તમે જો √y - 4 મૂકશો તો અહીંયા પણ તમારે √y - 4 નો અહીંયા હોલ સ્ક્વેર કરવો પડશે. તો is equal to √y - 4 હોલ સ્ક્વેર અને પ્લસ પાછળ 4 છે. અહીંથી સ્ક્વેર અને સ્ક્વેર રૂટ નીકળી ગયું તો કેટલા વધે? તમારી પાસે ફક્ત એકલા y - 4 વધેલા છે. તો y - 4 અને પાછળ બીજા કેટલા છે? +4. -4 અને +4 કટ થઈ ગયા. કેટલા વધે તમારી પાસે? હવે
y વધેલા છે. કોની કિંમત છે? f સર્કલ g ઓફ y ની કિંમત અહીંયા આપણને y મળે છે. તમે જુઓ અહીંયા f સર્કલ g એનો પ્રદેશ અને સપ્રદેશ બંને સરખા છે અને f સર્કલ g ના સૂત્રમાં જે કિંમત મૂકો છો એની એ જ કિંમત આવે છે. તો બંને જે કન્ડિશનો છે એ તદે વિધિની વ્યાખ્યા દર્શાવે છે. તો એટલા માટે અહીંયા આવી જગ્યાએ આપણે લખી શકીએ આવું કે therefore f સર્કલ g ઓફ y is equal to I ક્યાંથી ક્યાંનું વિધેય છે? ઇન્ક્લોઝ ઓપન ઇન્ટરવલ 4 to infinity of y. બંને બાજુથી y ને આપણે કેન્સલ કરી દઈએ. તમારી પાસે કેટલા વધે? therefore f circle g is equal to I include interval 4 to infinity. જો તમે અહીંયા કે g સર્કલ f ની કિંમત તદે વિધેય છે I માં છે, f સર્કલ g ની પણ I માં છે, તો વિધેય f કેવું વિધેય કહેવાય? હવે વ્યસ્ત સંપન્ન વિધેય કહેવાય. અહીંયા આપણે લખીશું કે અહીં g circle f is equal to ir plus અને f circle g is equal to I include open interval 4 to infinity હોવાથી વિધેય f એ કેવું વિધેય બનશે? અહીંયા બંને તદે વિધેય છે, બંનેનું સંયોજન જે છે g અને f નું તદે વિધેય આવે છે. તો આ વિધેય f એ વ્યસ્ત સંપન્ન વિધેય છે. વ્યસ્ત સંપન્ન વિધેય છે અને તેનું પ્રતિવિધેય કેટલું હશે? g of y આપણે જે ધારેલું એ જ √y - 4 √y - 4 છે. હવે તમે જો અહીંયા તમને જે f વિધેય આપેલું હતું અહીંયા એ x ચલમાં હતું અને પ્રતિવિધેય y ચલમાં આવે છે. તો આપણે કામ કરીશું, અહીંયા ખાલી સંજ્ઞા બદલી દઈશું. તો સંજ્ઞા બદલતા હવે સંજ્ઞા બદલતા g from, હવે g આપણે આખું વિધેય લખીએ, g from enclose open interval 4 to infinity tends to enclose interval 4 to infinity અને g of y ની જગ્યાએ આપણે g of x લખીશું કારણ કે f વિધેય x માં છે તો એનું પ્રતિવિધેય x માં જ હોવું જોઈએ, એ y માં ના ચાલે. તો અહીંયા આપણે ખાલી y ની જગ્યાએ અહીંયા x મૂકીએ તો અહીંયા પણ કેટલા આવશે? √x - 4 આવશે. g of x is equal to √x - 4. એ f નું પ્રતિવિધેય છે. હવે તમને જે જવાબ માંગેલો છે એ y માં જ માંગેલો છે, તો તમે એ y માં જવાબ તમે લખી શકશો કે g from 4 tends to infinity, અહીંયા સોરી 4 infinity tends to close open interval 4 infinity. અહીંયા તમારે g of y એનું એ જ લખવાનું કે g of y is equal to √y - 4 છે. પણ સમજી લો કે તમને આવું સાબિત કરવા ના આપેલું હોય તો પછી તમારે જે પ્રતિવિધેય છે એ x માં કન્વર્ટ કરવું જ પડશે. એક્ઝામની અંદર આ જે વિધેય જે છે g, f નું જે પ્રતિવિધેય છે g, એને તમારે શેમાં લખવું પડશે? પછી f વિધેય જો x ચલમાં આપેલું હોય તો એનો પ્રતિવિધેય x ચલમાં જ હોવું જોઈએ. તો તમારે પછી આ પ્રમાણે સંજ્ઞા એની ચેન્જ કરીને એને કન્વર્ટ કરીને x માં દર્શાવવાનું રહેશે. તો આ જે છે એ એક્ઝામ્પલ નંબર 8 છે. હવે આના પછી એક્ઝામ્પલ નંબર 9 આવશે. એ આના પછી જે નેક્સ્ટ લેક્ચર આવશે એની અંદર આપણે જોઈશું. થેન્ક યુ.